नमस्कार, ब्रेकफास्ट न्यूज साथे हूँ छु जागृति। बुलेटिन में सौप्रथम बात करिए हाल में मिली रहेला समाचार नी। तो कांग्रेस प्रदेश प्रभारी वधु एक वक्त गुजरात प्रवासे आवी रहा छे। कांग्रेस प्रदेश प्रभारी राजीव सातव पांच दिवस गुजरात प्रवास पर आवी रहा छे। आजे अहमद पटेल नी श्रद्धांजलि सभा में पण तेवो जोड़ाशे। राजीव सातव प्रदेश नेताओं साथे एक बैठक योजवाना छे। स्थानिक स्वराज नी चूंटणीनी तैयारीना भाग रूपे तेवो चर्चा विचारणा करशे। रविवारे राज्यमां योजानार कांग्रेसना धरना मुद्दे पण आ बैठकमां चर्चा विचारणा करवामां आवशे। विधानसभानी पेटा चूंटणीमां हार जे मळी छे कांग्रेस ने तेनी उपर विश्लेषण पण करवामां आवशे। कही शकाय के खूब ज महत्वनो आ गुजरात प्रवास राजीव सातवनो अने पांच दिवसनो आ गुजरात प्रवास अने तेमां विविध मुद्दे तेवो कांग्रेसना नेता अने कार्यकर्ताओ साथे बैठक करशे। जेमां विधानसभा इलेक्शनमां जे हार मळी छे ए हारना विश्लेषण अने मनोमंथन करवामां आवशे। साथे ज हवे आगामी समयमां स्थानिक स्वराज्य चूंटणी पण आवी रही छे, तो तेमां कांग्रेस द्वारा केवा प्रकारनी रणनीति होवी जोईए तेने लईने पण चर्चा विचारणा वाटाघाटो करवामां आवशे। जो कि आजे जयरे अमदावादना शाहीबाग खाते स्वर्गस्थ अहमद पटेल माटे श्रद्धांजलि सभा प्रार्थना सभा आयोजन कर राजीव सातव उपस्थित रहेशे अने आ प्रार्थना सभा में पण तेवो भाग लेशे। गुजरात कांग्रेसना तमाम नेता अने कार्यकर्ताओ पण स्वर्गस्थ अहमद पटेल माटे योजानार प्रार्थना सभा में आजे उपस्थित रहेशे। आ साथे ज कांग्रेसना प्रदेश प्रभारी राजीव सातव अमदावाद गुजरात प्रवासे आवी रह्या छे अने पांच दिवसनो तेवोनो आजे प्रवास छे ए वधु सूचक मनाई रह्यो छे। कारण के आगामी समयमां स्थानिक स्वराज्यनी चूंटणी आवी रही छे, तेनी तैयारीना भाग रूपे पण बैठक करशे। तो वळी रविवारे राज्यमां योजानार कांग्रेसना धरना मुद्दे पण तेवो जे बैठक करवाना छे तेमां चर्चा विचारणा करवामां आवशे। कांग्रेस द्वारा आजे स्वर्गस्थ अहमद पटेल ने श्रद्धांजलि आपवामां आवशे। प्रदेश कांग्रेस द्वारा शाहीबाग खाते प्रार्थना सभानुं आयोजन करवामां आव्युं छे, जेमां प्रदेश प्रमुख अमित चावड़ा सहितना गुजरात कांग्रेसना नेताओ हाजर रहेशे। प्रदेश कांग्रेसना नेता अने कार्यकर्ताओ राज्यसभा सांसद अने स्वर्गस्थ अहमद पटेल ने श्रद्धांजलि पाठवशे। उल्लेखनीय छे के 25 नवेम्बरना रोज कोरोनाने कारणे अहमद पटेलनुं गुरुग्रामनी मेदांता होस्पिटलमां निधन थयुं हतुं अने त्यारबाद तेओનो श्रद्धांजलि कार्यक्रम तेओना मादरे वतन पीरामण खाते योजायो हतो, परंतु आजे अमदावादना शाहीबाग खाते तेओनी माटे प्रार्थना सभानुं कांग्रेस द्वारा आयोजन करवामां आव्युं छे। બુલેટિનમાં આગળ વધી અને વાત કરીએ મહેસાણાની। મહેસાણામાં સ્ટેટ જીએસટી વિભાગે દરોડાનું કાર્યવાહી હાથ ધરી છે। મહેસાણાના ઊંઝાની આ વાત છે કે જ્યાં સ્ટેટ જીએસટી વિભાગે દરોડાની કામગીરી હાથ ધરી છે। 35થી વધુ ટ્રાન્સપોર્ટ અને વેપારી પેટીઓમાં દરોડા પાડવામાં આવ્યા છે। એક સાથે 40 પેઢીમાં જીએસટી વિભાગે તપાસનો ધમધમાટ બોલાવ્યો છે। મોડી રાત સુધી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું। જીએસટી વિભાગ દ્વારા આગામી 2 દિવસ સુધી આ સર્ચ ઓપરેશન ચાલે તેવી શક્યતાઓ પણ પ્રબળ બની રહી છે। મહેસાણાના ઊંઝાથી આ મહત્વના સમાચાર કે જ્યાં સ્ટેટ જીએસટી વિભાગના દરોડા પાડવામાં આવ્યા છે। 35થી વધુ ટ્રાન્સપોર્ટ અને વેપારી પેઢીમાં હવે આ દરોડાની કાર્યવાહીને લઈને ફફડાટ વ્યાપી ગયો છે। વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા પાયલ। પાયલ, સ્ટેટ જીએસટી વિભાગ દ્વારા દરોડાની કાર્યવાહી શું છે, વધુ અપડેટ? જે ચોક્કસ મહેસાણામાં જે ઊંઝા જે સ્ટેટ છે તેમાં જીએસટી સ્ટેટના દરોડા પડ્યા છે। 35થી વધુ જે ટ્રાન્સપોર્ટ અને વેપારી પેઢીઓ છે તેમાં દરોડા પાડવામાં આવે છે। એક સાથે કહી શકાય 40 જેટલી પેઢીઓમાં અત્યારે હાલમાં જીએસટી વિભાગે તપાસ હાથ ધરી હતી અને મોડી રાત સુધી આજે છે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું। કેટલી રકમ અને કેટલાનું જીએસટી ચોરીનો જે મામલો છે હજુ સામે આવ્યો નથી, કારણ કે હજુ સુધી સર્ચ ઓપરેશન જે છે તે ચાલુ છે। આગામી 2 દિવસ સુધી આ સર્ચ ઓપરેશન જે છે ચાલુ રહેશે। જી, જાણીએ આભાર પાયલ। તો મહેસાણાથી આ મહત્વના સમાચાર કે જ્યાં ઊંઝામાં સ્ટેટ જીએસટી વિભાગના દરોડા અને દરોડાની આ કાર્યવાહી સર્ચ ઓપરેશનની આ કાર્યવાહી આગામી 2 દિવસ યથાવત રહે તેવી પણ શક્યતા છે। 35થી વધુ ટ્રાન્સપોર્ટ તેમજ વેપારીઓને ત્યાં દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે, જેને લઈને હવે અહીંના વેપારીને પણ ફફડાટ વ્યાપી ગયો છે। મોડી રાત સુધી સર્ચ ઓપરેશનનો ધમધમાટ અને હજુ આગામી 2 દિવસ સુધી પણ આ સર્ચ ઓપરેશન યથાવત રહેશે।
અને સર્ચ ઓપરેશનની ક્રિયા બાદ જ કામગીરી બાદ જ જાણી શકાશે કે કેટલા પ્રકારમાં અને કેટલા મોટા માથે જીએસટીમાં ચોરી આચરવામાં આવી હતી। અને હવે જોઈએ કોરોના કાળનો અંત નક્કી। વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોરોના વેક્સિનને લઈને મોટી મહત્વની જાહેરાત કરી છે। વડાપ્રધાને જે પ્રકારની જાહેરાત કરી છે તે મુજબ હવે કોવિડ વેક્સિનને લઈને તેઓએ જાહેરાત કરતા કહ્યું છે કે આગામી કેટલાક અઠવાડિયામાં કોરોના વેક્સિન મળી જશે અને આ મુદ્દે રાજ્યમાં અલગ અલગ રીતે ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે રાજ્ય સરકાર સાથે, કારણ કે વેક્સિનની કિંમત નક્કી કરવાની છે અને રાજ્ય સરકાર સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ જ કોરોના વેક્સિનના ભાવ નક્કી કરવામાં આવશે, કિંમત નક્કી કરવામાં આવશે। જો કે વૈજ્ઞાનિકોની મંજૂરી બાદ જ વેક્સિનને લઈને રસીકરણની કામગીરીની પ્રક્રિયાનો શુભારંભ કરવામાં આવશે તેવી જાહેરાત કરી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ। નિવેદન આપતા કહ્યું છે કે હવે કોરોના વેક્સિન મળવાની શક્યતાઓ ખૂબ જ પ્રબળ અને ખૂબ જ નજીકના સમયગાળામાં કોરોના વેક્સિન મળી જશે, પરંતુ તેની માટે કિંમત નક્કી કરવા માટે રાજ્ય સરકાર સાથે ચર્ચા વિચારણા કરવામાં આવશે અને દેશની તમામ રાજ્ય સરકાર સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ એક ભાવ નક્કી કરવામાં આવશે, કોરોના વેક્સિનની એક કિંમત નક્કી કરવામાં આવશે। આ સાથે જ વૈજ્ઞાનિકોની મંજૂરી મળતાની સાથે જ કોરોના વેક્સિનનું રસીકરણ કરાવવાની અભિયાનની શરૂઆત કરાવવામાં આવશે। હાલ તો દેશમાં ત્રણ અલગ અલગ વેક્સિનને લઈને અંતિમ ચરણમાં તેઓનું ટ્રાયલ ચાલી રહ્યું છે, એટલે ખૂબ જ મહત્વની જાહેરાત અને ખૂબ જ આશાવાદ આ જાહેરાત ગણી શકાય, કારણ કે ત્રણ અલગ અલગ સંસ્થા દ્વારા કોરોના વેક્સિનને લઈને હાલ ટ્રાયલ ચાલી રહ્યા છે। તો WHO પ્રમાણે જ્યાં સુધી વેક્સિન ન આવે ત્યાં સુધી માસ્ક જ વેક્સિનનું કામ કરશે, પરંતુ આપણે તો ક્યાં કોઈ ડર છે, તહેવારોમાં મન ફાવે તેમ ખરીદી કરી, માનસિકતા એ જ હતી કે સોશિયલ ડિસ્ટન્સ રાખવાની જવાબદારી અમારી નથી। જો કે એ જ જવાબદારી ન નિભાવવાને કારણે તંત્રને કડક વલણ અપનાવવા મજબૂર કર્યું છે। જોઈએ આ ખાસ મહત્વનો અહેવાલ। કોરોના ગ્રાફ વધતા પોલીસ એક્શનમાં, રાજકોટમાં 11.57 કરોડનો દંડ વસૂલાયો, નવેમ્બરમાં જાહેરનામા ભંગ બદલ 1,729 કેસ, ૨,530 વાહનોને કરાયા ડિટેન, નિયમોના પાલનમાં કડક વલણ અપનાવી પોલીસ તંત્રએ રાજકોટવાસીઓને કરોડોનો દંડ ફટકાર્યો છે। લોકડાઉનથી અનલોક 6 સુધી રાજકોટ પોલીસે 11,57,55,000નો દંડ વસૂલ્યો છે માત્ર એક જ મહિનામાં, એટલે કે 1 નવેમ્બરથી 30 નવેમ્બર સુધી રાજકોટવાસીઓએ જાહેરમાં થૂંકવા બદલ તેમજ માસ્ક નહીં પહેરવા પર 2,95,78,000 રૂપિયાનો દંડ ભર્યો છે। રાજકોટમાં જાહેરનામા ભંગમાં પ્રથમ ક્રમાંક પર, વાહન ડિટેનમાં રાજકોટ દ્વિતીય ક્રમે, રંગીલા રાજકોટમાં કોરોના બેકાબુ હોવા છતાં લોકો બેજવાબદારી દાખવવાનું નથી છોડી રહ્યા, જેનું પરિણામ એ આવ્યું છે કે રાજકોટ 19-25 નવેમ્બર સુધી રાજ્યમાં જાહેરનામા ભંગમાં પ્રથમ ક્રમે રહ્યું, જ્યારે વાહન ડિટેનમાં દ્વિતીય ક્રમે આવ્યું। આ અંગે DCP પ્રવીણકુમાર મીનાએ જણાવ્યું હતું કે રાજકોટ પોલીસની કામગીરીની નોંધ DG ઓફિસમાં લેવાઈ છે, રાજકોટ પોલીસની કામગીરી અવ્વલ નંબરે રહ્યા હોવાનું સામે આવ્યું છે। અનલોક 4માં 2.12 કરોડના દંડની વસૂલાત, શહેર પોલીસે 23,310 લોકોને ફટકાર્યો દંડ, મનપાએ 6 મહિનામાં 53.90 લાખ દંડ વસૂલ્યો। અનલોક 4 દરમિયાન શહેર પોલીસે 23,310 વ્યક્તિઓને માસ્ક અને થૂંકવા મુદ્દે રૂપિયા 2.12 કરોડનો દંડ ફટકાર્યો હતો। રાજકોટમાં દંડ વસૂલવાની જોગવાઈ મહાનગરપાલિકા પાસે પણ છે,
મનપાએ તો થૂંકવા પર કોરોના કાળ અગાઉ જ પ્રતિબંધ મૂક્યો છે, પરંતુ તેમાં અમલવારી ઓછી છે। એપ્રિલથી સપ્ટેમ્બર સુધીના 6 માસમાં મનપાએ 13,088 લોકો પાસેથી રૂપિયા 53.90 લાખનો દંડ વસૂલ્યો હતો। જો કે મનપાએ દંડ વસૂલવાની સાથે માસ્ક વિતરણ પણ કરાવ્યું છે। બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ। અમદાવાદ પોલીસ પર કોરોનાનું ગ્રહણ છવાયું છે। શહેરના તમામ પોલીસ સ્ટેશનથી પોલીસકર્મીઓ કોરોના સંક્રમિત હોવાના સમાચાર મળી રહ્યા છે, ત્યારે આરોગ્ય વિભાગે તમામ પોલીસ મથકોમાં કોરોના ટેસ્ટની કામગીરી યુદ્ધ ધોરણે આરંભી છે। શહેરની રક્ષક પોલીસ પર કોરોનાનું ગ્રહણ। શહેર પોલીસ થઈ રહી છે કોરોના સંક્રમિત। તમામ પોલીસ મથકોમાં કોરોના ટેસ્ટની કાર્યવાહી। શહેરના તમામ પોલીસ સ્ટેશનોમાં પોલીસકર્મીઓના કોરોના ટેસ્ટ શરૂ કરવામાં આવ્યા છે। અમદાવાદમાં દિવસે ને દિવસે કોરોનાની પરિસ્થિતિ વધુ બગડતી જઈ રહી છે। કોરોનાનો બીજો ફેઝ શરૂ થયો તેવું લાગી રહ્યું છે। કેસ ખૂબ જ ગતિથી વધી રહ્યા છે, તેવામાં અમદાવાદ પોલીસમાં પણ સંક્રમણ ન વધે તે માટે તમામ પોલીસ સ્ટેશન દીઠ કોરોના ટેસ્ટ શરૂ કરવામાં આવ્યા છે। અમદાવાદ શહેરમાં અત્યાર સુધી 100 જેટલા પોલીસકર્મીઓના કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે। અંદાજે દરેક પોલીસ સ્ટેશનમાં અત્યારે 2-3 પોલીસકર્મીઓ કોરોના પોઝિટિવ છે। હાલ પોઝિટિવ આવેલા મોટાભાગના પોલીસકર્મીઓ ઘરે જ ક્વોરન્ટાઇન છે। કોઈ પણ હાલત ગંભીર નથી અને તેમને જરૂરિયાતની તમામ વસ્તુઓ પૂરી પાડવામાં આવી રહી છે। કોરોના ફ્રન્ટલાઈન વોરિયર્સ ગુજરાત પોલીસનું અત્યારે હાલ ચાંદોડિયા વોર્ડ ખાતે જે ટેસ્ટિંગ છે તે કરવામાં આવી રહ્યું છે। આપણી સાથે જેસીપી એડમિન અજય ચૌધરી સાહેબ છે। સર, જે પ્રમાણે ગુજરાત પોલીસ ખડે પગે ઊભી રહી છે પોલીસ માટે અત્યારે હાલ કોરોના ટેસ્ટિંગનું આયોજન કરવામાં આવ્યું, શું કહેશો? એ અમદાવાદ શહેર પોલીસમાં કામ કરતા પોલીસ જવાનો અને અધિકારીઓને મ્યુનિસિપલ કોર્પોરેશનના 16 જેટલા અર્બન હેલ્થ સેન્ટર ઉપર દરરોજ 1,000 થી 1,200 જેટલા જવાનો અને અધિકારીઓને કોવિડ ટેસ્ટ અત્યારે એ સેકન્ડ રાઉન્ડમાં અમે કરાવી રહ્યા છીએ, તાકી જેને મેડિકલ સપોર્ટ જોઈતી હોય એને તરત જ અમે સારવાર કરી શકીએ। એના માટે જે પ્રમાણે પોલીસ 24 કલાક ખડે પગે ઊભી રહે છે, આગામી દિવસોમાં પણ આવો પ્રકારનું આયોજન કરવામાં આવશે, પોલીસ માટે કેવા પ્રકારનું આયોજન? એ અમે તમામ પોલીસ સ્ટેશન, પોલીસ લાઇન જેટલા છે સેનેટાઇઝ કરાવી રહ્યા છીએ। પોલીસ સ્ટેશનમાં ડૉક્ટરશ્રીને બેસાડી રહ્યા છીએ અને તમામ કીટ સાથે અને મેડિસિન સાથે વિટામિન ડી, વિટામિન ઝીંક અને બધું, અને સાથ એ સામેથી પ્રોએક્ટિવ એ હેલ્થ ચેકઅપ તમામ અધિકારીને અમે પણ કરાવ્યા, સીપી સાહેબ પણ કરાવ્યા છે, તમામ અધિકારીગણ, તમામ કર્મચારી। હા, બિલકુલથી આ વાત કરવામાં આવે તો અત્યારે હાલ અધિકારી પણ અહીંયા ઉપસ્થિત છે। ગુજરાત પોલીસના જે જવાનો છે તે ખડે પગે ઊભા રહે છે, એટલે કે પોલીસ પણ ક્યાંય ને ક્યાંય સંક્રમિત થતી હોય છે, પરંતુ જે અગમ ચેતવણીના અગમતાના ભાગરૂપે એટલે કોરોનાનું સંક્રમણ ના ફેલાય પોલીસ જે કર્મચારીઓ છે તે લોકોની પણ સાર સંભાળ અત્યારે હાલ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા લેવામાં આવી રહી છે। કોરોનાથી પ્રજાને બચાવવા સરકારે લાદેલો લોકડાઉન હોય કે હાલમાં સરકાર દ્વારા લાદવામાં આવેલો નાઇટ કર્ફ્યુ, અમદાવાદ પોલીસ સતત ખડે પગે ડ્યુટી કરી રહી છે। તેવામાં પોલીસકર્મીઓ પર છવાઈ રહેલો કોરોના ગ્રહણ ચિંતાનો વિષય છે, પરંતુ મેડિકલ તંત્ર દ્વારા પોલીસને કોરોનાના સંકટથી બચાવવા અને નિવારવા એક્શન પ્લાન ઘડાઈ ચૂક્યો છે। બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ। અને હવે જોઈએ ભાવમાં ભડકો। જે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે તે મુજબ અમદાવાદમાં હવે વાહન ચાલકોએ ખિસ્સા હળવા કરવા પડશે, કારણ કે અમદાવાદમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારો થયો છે, ભડકો થયો છે। પેટ્રોલમાં પ્રતિ લીટરમાં 26 પૈસાનો વધારો ઝીંકવામાં આવ્યો છે, આ સાથે જ ડીઝલના પ્રતિ લીટરમાં 27 પૈસાનો વધારો કરવામાં આવ્યો છે। આ સાથે જ જો પેટ્રોલના ભાવની વાત કરીએ તો પ્રતિ લીટર 80.8 રૂપિયા પેટ્રોલનો ભાવ, તો વળી ડીઝલ 78.9 રૂપિયા પ્રતિ લીટરનો ભાવ બોલાઈ રહ્યો છે। એટલે કે વધુ એક વખત હવે વાહન ચાલકોએ
पेट्रोल अने डीजल माटे खिस्सा खाली करवा पड़शे, खिस्सा हळवा करवा पड़शे अने आगामी समय में पण हजु पेट्रोल अने डीजल ना भाव में वधारो थई शके छे। परंतु राज्य सरकार ज पेट्रोल डीजल ना भाव नक्की करती होय छे, त्यारे हवे पेट्रोल अने डीजल ना भाव क्यां जईने अटकशे ते विशे कळवू अने कहेवू मुश्किल छे, कारण के छेल्ला एक अठवાડિયાથી पेट्रोल अने डीजल ना भाव में सतत वधारो करवामां आवी रह्यो छे। भड़को वाहन चालको मा एक घेरा प्रकार नी निराशा। बिल्कुल थी जागृति जो बात करवामां आवे तो आंतरराष्ट्रीय क्रूड मार्केट में जे प्रमाणे भाव में घटाड़ो थयो हतो, परंतु जे प्रमाणे जे भाव में जे वधारो छे ते अत्यारे हाल वधी रह्यो छे। जो पेट्रोल नी वात करीए तो पेट्रोल में 26 पैसा अने डीजल में जे 27 पैसा जेटलो जे वधारो छे ते अत्यारे थई गयो छे। सीधा दृश्य छे तो पेट्रोल पंपना जोई शकाय छे कि जे प्रमाणे अत्यारे हाल जे पेट्रोलना भाव में जे प्रमाणे वधारो थई गयो छे, क्यांक ने क्यांक जे सामान्य अने मध्यम वर्ग पर तेनी असर पड़ी शके छे। परंतु जो बात करवामां आवे तो सरकार द्वारा पेट्रोल पर 10 रुपया अने डीजल पर 13 रुपया प्रति लीटर एक्साइज ड्यूटी छे ते वधार दीधी हती, अने तेना पगले जो वात करवामां आवे तो आ वधारो छे ते वधारो क्यांक ने क्यांक लोकोए सहन करवानो वारो आवशे। सामान्य रीते जो वात करवामां आवे तो राज्य सरकार द्वारा जे एक्साइज ड्यूटी होय छे ते एक्साइज ड्यूटी वधारवी के घटाडवी ते राज्य सरकारना हाथमां होय छे, परंतु जे प्रमाणे इंटरनेशनल क्रूड ऑइलमां जे भाव घटाडो थयो छे, परंतु सरकार द्वारा जे पेट्रोल અને ડીઝલ માં જે પ્રમાણે ભાવ વધારો છે તે ભાવ વધારો યથાવત રાખવામાં આવે છે। રવિ, ખાસ કરીને પેટ્રોલ અને ડીઝલ ના ભાવ માં ભડકો થયો છે, વાહન ચાલકો અને ગ્રાહકો નું શું કહેવું છે આ ભાવ વધારાને લઈને? બિલકુલ થી વાત કરવામાં આવે તો જે પણ વાહન ચાલકો છે તેમને પૂછવાનો પ્રયત્ન કરીશ કે જે અત્યારે હાલ આપને શું નામ છે આપનું? જી બરાબર, પેટ્રોલ અને ડીઝલ ના ભાવમાં 26 પૈસાનો વધારો થયો, શું કહેશો આપ? બિલકુલ થી જે વાહન ચાલક છે તે અત્યારે હાલ કોઈ પણ પ્રકારની જે પ્રતિક્રિયા છે તે આપી નથી રહ્યા, પરંતુ જે પ્રમાણે અત્યારે હાલ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો જે થયો છે તેને લઈને ક્યાંક જે સામાન્ય જનતા છે તેના આર્થિક બોજ પર ભારણ છે તે વધી શકે છે। આભાર રવિ તમામ વિગત બદલ। તો અમદાવાદના આ મહત્વના સમાચાર કે જ્યાં વાહન ચાલકો માટે નિરાશા જોવા મળી રહી છે, કારણ કે છેલ્લા એક અઠવાડિયાથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ધીમે ધીમે અંશતઃ વધારો કરવામાં આવી રહ્યો છે અને આગામી સમયમાં હજુ પણ પેટ્રોલ ડીઝલના ભાવ વધી શકે છે તેવી એક પ્રબળ શક્યતા પણ નકારી શકાય નહીં, કારણ કે છેલ્લા એક અઠવાડિયાથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે વાહન ચાલકોમાં પણ એક પ્રકારની નિરાશા જોવા મળી રહી છે। एक तरफ ईंधणना भावमां भड़को, बीजी बाजु गृहिणीओनुं बजेट पण खोरवाई रह्युं छे, कारण के राजकोटमां शाकभाजीना भाव सतत वधी रह्या छे। जे प्रकारे मोंघवारीनो मारो चाली रह्यो छे तेने लईने हवे मध्यम અને ગરીબ વર્ગની કમર તૂટી રહી છે। કોરોના અને અતિવૃષ્ટિના કારણે હવે શાકભાજીના ભાવ વધી રહ્યા છે। ફ્લાવર, વટાણા, કોબીજ સહિતના શાકભાજીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, તો વળી મેથી, પાલક, મૂળાની ભાજીમાં પણ ભાવ વધ્યા છે। શિયાળામાં વધી રહેલા ભાવ વધારાથી હવે ગૃહિણીઓ પણ ચિંતામાં મુકાઈ છે, કારણ કે ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે। શિયાળો એટલે લીલા શાકભાજી ખાવાની ઋતુ, અને આ શિયાળામાં જ શાકભાજીના ભાવ સતત વધી રહ્યા છે। એક તરફ કોરોનાનું ગ્રહણ અને બીજી બાજુ અતિવૃષ્ટિના કારણે રાજકોટમાં હવે તમામ પ્રકારના શાકભાજીના ભાવમાં અંશતઃ વધારો થતો જોવા મળી રહ્યો છે, જેને લઈને હવે ગૃહિણીઓમાં પણ એક પ્રકારની નિરાશા જોવા મળી રહી છે। મુશ્કેલીમાં મુકાઈ ગઈ છે ગૃહિણીઓ, તેઓની ચિંતામાં સતત વધારો થઈ રહ્યો છે, કારણ કે શિયાળામાં લીલા શાકભાજી ખાવાની જગ્યાએ હવે તેઓને વધારો શાકભાજીના ભાવમાં વધારોનો સામનો કરવો પડી રહ્યો છે, એટલે કે ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાયું છે, તેઓને હવે શાકભાજીની ખરીદી માટે ખિસ્સા અને પાકીટ ખાલી કરવા પડશે, કારણ કે જે પ્રકારની વિગતો સામે આવી રહી છે તે મુજબ રાજકોટમાં સતત શાકભાજીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે। મૂળાની ભાજી, પાલક, મેથીની ભાજીના પણ ભાવ વધ્યા છે, તો વટાણા, ફુલાવર સહિતના શાકમાં પણ ભાવ વધારો ઝીંકાયો છે।
एक तरफ कोरोना की महामारी और बीजी बाजू अतिवृष्टि मार सहन कर बाद हवे राजकोट में सतत शाकभाजी भाव में वधारो अने आ शाकभाजी भाव में वधारो थता हवे गृहिणीओ चिंता में मुकाई है। सवार टिफिन थी लईने रातना भोजन की व्यवस्था की जवाबदारी गृहिणी माथा पर हो शाकभाजी भाव वधता हवे गृहिणी बजेट खोरवायु चिंता में सतत वधारो जोवा मळी रह्यो छे। શિયાળામાં લીલા શાકભાજી ખાવાની લોકો મજા લે તે પહેલા જ શાકભાજીના ભાવમાં વધારો અને શિયાળુ એટલે લીલા શાકભાજી અને ઊંધિયું ખાવાની સીઝન તેવું કહેવાતું હોય છે, પરંતુ જ્યારે તમામ શાકભાજીના ભાવમાં વધારો થઈ રહ્યો છે ત્યારે શિયાળામાં લીલા શાકભાજીની મજા કેવી રીતે લેવી તે પણ એક યક્ષ પ્રશ્ન ગૃહિણીઓ માટે ઉભો થયો છે। રાજકોટમાં જે પ્રકારની વિગતો સામે આવી રહી છે, જે પ્રકારના અહેવાલ મળી રહ્યા છે તે મુજબ રાજકોટમાં મોટાભાગના શાકભાજીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, જેને લઈને ફરી એક વખત ગૃહિણીઓ હવે મૂંઝવણમાં મુકાઈ છે અને અવઢવમાં આવી ગઈ છે। શિયાળામાં લીલા શાકભાજી ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે અને શિયાળામાં સ્વાસ્થ્ય બનાવવાની આ સીઝન કહેવાતી હોય છે, શિયાળાની ઋતુ। પરંતુ જ્યારે શાકભાજીના ભાવ વધતા હોય ત્યારે રાજકોટની ગૃહિણીઓ માટે પણ શિયાળામાં કેવી રીતે લીલા શાકભાજી ખાવાની મજા લેવી તે પણ એક સવાલ અને ચિંતાજનક આ સમસ્યા બનતી જાય છે, કારણ કે રાજકોટમાં સતત શાકભાજીના ભાવમાં વધારો થતો જોવા મળી રહ્યો છે। ફુલાવર, વટાણા, કોબીજ સહિત જે પણ લીલી ભાજી હોય છે, મેથી, પાલક, મૂળાની ભાજી, તેમાં પણ ભાવ વધારો અહીં જોવા મળી રહ્યો છે। વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા ધ્રુવ। ધ્રુવ, રાજકોટમાં વધુ એક વખત શિયાળુ શાકભાજીમાં ભાવ વધારો, ગૃહિણીઓની ચિંતામાં વધારો, શું છે વધુ વિગત? હજી ચોક્કસથી સામાન્ય રીતે વાત કરીએ તો સામાન્ય દિવસોમાં શિયાળામાં ખાસ શાકભાજીના ભાવ ઘટાડા તરફ જતા હોય છે, પણ આ વખતે પરિસ્થિતિ કંઈક જુદી જ છે। કોરોનાનું કાળ છે અને સાથે સાથે જો વાત કરીએ તો અતિવૃષ્ટિના કારણે પણ શાકભાજીના જે ભાવ ઘટવા જોઈએ તે આ વખતે નથી ઘટ્યા। ખાસ એક બાજુ જ્યારે કોરોનાના હિસાબે મંદી ચાલી રહી છે ત્યારે બીજી બાજુ શાકભાજીમાં જે ક્યાંક ને ક્યાંક સતત વધારો થઈ રહ્યો છે, ગૃહિણીઓ અત્યારે હાલ ચિંતિત છે। સાથે જો વાત કરીએ તો જે વેપારીઓ છે તેઓ ક્યાંક ને ક્યાંક દુઃખી દેખાઈ રહ્યા છે। હાલ અત્યારે રાજકોટ જુબેલી શાક માર્કેટ ખાતે છું, જ્યાં વેપારીઓ નીરસ બેઠા હોય એવું અત્યારે લાગી રહ્યું છે અત્યારે, કારણ કે ઘરાકી જ જે હોવી જોઈએ તે નથી થતી। સામાન્ય રીતમાં જ્યારે ઘરાકી તેમને થતી હોય છે, પણ આ વખતે કોરોનાના કારણે લોકડાઉન થયું હતું અને લોકડાઉન બાદ ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ હજી પણ સુધરી નથી। શાકભાજીમાં સતત વધારો છે તે નોંધાઈ રહ્યો છે। આપણી સાથે ગ્રાહકો છે, એમની સાથે વાત કરીશું। શું નામ છે આપનું? મહીરભાઈ। મહીરભાઈ, કહેશો આ વખતે ક્યાંક ને ક્યાંક શાકભાજીના ભાવ સતત વધી રહ્યા છે, શિયાળું છે તેમ છતાંય ભાવ વધારો? ભાવ ઉતરવામાં કાંઈ નામ જ નથી લેતું, કઈ વસ્તુ કાંઈ સસ્તી તો મળવાની વાત નથી પણ મળતી નથી એમ કયો તો કહેવાય એમ। અત્યારે શું લેવા આવે છે, કેમ ખરીદી કરવા આવે છે? 60 રૂપિયાના કિલો, કેમ 1 કિલો તો ખાવા પડે એમાં તો કાંઈ હાલે નહીં એમ। એટલે કેટલું બજેટ હોય છે તમારે શાકભાજીનું આખો મહિનાની વાત કરીએ તો? 3,000 રૂપિયા જેવું તો ગણાયો શાકભાજીમાં જ, નકર અત્યારે 1500 થઈ જવું જોઈએ, એની બદલીમાં અત્યારે અમુકનું 4000 પહોંચી ગયું એમ કહેવાય, એમ કહી શકાય। શિયાળામાં ક્યાંક ને ક્યાંક શાકભાજીના ભાવ ઘટતા હોય છે, પણ આ વખતે કંઈક પરિસ્થિતિ જુદી છે? હા, કાંઈ એક જાતનું કાંઈ ઘટ્યું જ નથી, અમુકના વધ્યા એમ કહેવાય, કહી શકાય। ખાસ કરીને જો વાત કરીએ તો આ વખતે પરિસ્થિતિ કંઈક જુદી જ છે, શિયાળામાં સતત ક્યાંક ને ક્યાંક ભાવ ઘટવો જોઈએ એ પ્રકારનું લોકોનું કહેવું છે, ગ્રાહકોનું કહેવું છે। આપણી સાથે વેપારીઓ છે, એમની સાથે વાત કરીશું। શું નામ છે કાકા? મને એમાં નો ખબર પડે ભાઈ, મને ખાસ વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ અત્યારે ખૂબ જ ગંભીર બની છે અને જે વેપારીઓ છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે। અત્યારની જે હાલ કોરોનાની પરિસ્થિતિ છે અને સાથે જો વાત કરીએ તો આ વખતે સૌરાષ્ટ્રમાં ખૂબ જ ભારે વરસાદ વરસ્યો હતો અને તેના કારણે શાકભાજીના જે વાવેતર થયા હતા તે પણ નષ્ટ થયા છે અને તેના જ કારણે અત્યારે જે આ શાક માર્કેટ બજાર છે તેમાં ગ્રાહકી અત્યારે ઓછી જોવા મળે છે। ખાસ શાકભાજીનો ભાવમાં
સતત છે તે અત્યારે વધારો જોવા મળે છે. બટેટા હોય કે પછી ડુંગળી હોય કે પછી અન્ય કોઈ પણ શાકભાજી જે પ્રાથમિક ધોરણે લોકો લેતા હોય છે. જી આભાર ધ્રુવ, તમામ વિગત બદલ. તો એક તરફ અતિવૃષ્ટિના કારણે જ્યાં શાકભાજીનો પાક નિષ્ફળ થયો હતો ત્યાં હવે શાકભાજીના વિક્રેતાઓ છે તે પણ મૂંઝવણમાં છે, કારણ કે તેઓની પાસે કોઈ વિકલ્પ નથી. તો બીજી બાજુ મોંઘા ભાવે વેચાતા શાકભાજી ખરીદવા માટે પણ ગૃહિણીઓ મજબૂર બની છે, કારણ કે તેઓની પાસે પણ હવે કોઈ જ વિકલ્પ નથી. રાજકોટમાં જે પ્રકારે શાકભાજીના ભાવમાં ધરખમ વધારો થઈ રહ્યો છે તેને લઈને હવે ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે અને તેઓની ચિંતામાં સતત વધારો થઈ રહ્યો છે. તો બ્રેકફાસ્ટ ન્યૂઝમાં આજે બસ આટલું જ. અન્ય વધુ સમાચાર માટે આપ લોગ ઇન કરી શકો છો www.mantavyanews.com પર. નમસ્કાર.